गत 19मी तारीखे युवराज सिंह ने तेमनी पर थयेला आक्षेपो संदर्भे एसओजीनी ऑफिस में बोलावामां आवेला हता, परंतु तेमनी तबियत नादुरस्त थता आज रोज 21मी तारीखे फरीथी तेमने समन्स आपवामां आवेलुं हतुं। आ समन्सने अनुलक्षीने युवराज सिंह सवारे 12 वागे हाजर थयेल हता अने तेमनी घणा मुद्दा पर पूछपरछ करवामां आवी हती। एसआईटी ની ટીમે તેમની જે મુદ્દાઓ પર પૂછપરછ કરી તેમાં સૌ પ્રથમ તેમને સમય આપવામાં આવ્યો કે તેમની જે પણ ફરિયાદ હોય તે કહે, ત્યારબાદ તેમને જણાવવામાં આવ્યું કે તમારી પાસે ડમીકાંડ બાબતે કેટલીક માહિતીઓ છે। તેમણે 2 જેટલા કાગળમાં કેટલીક માહિતીઓ પોલીસને આપી છે અને તેમાં કેટલાક નામો છે કે જે લોકો ડમીકાંડમાં સામેલ હોવાની શક્યતા છે। આ માહિતીનું વેરિફિકેશન કરી પોલીસ આગળની કાર્યવાહી કરશે અને જવાબદારોની ધરપકડ કરવામાં આવશે। युवराज सिंह ने तेमना नाणाकीय व्यवहारों बाबते पण पूछवामां आवता सतत पूछपरछ होवा छता युवराज सिंह आ बाबते गोल गोल जवाब आपी रह्या छे। तेमनी समक्ष हकीकतो मूकवामां आवी, पोलीस पासे प्राप्त थयेल हकीकतोनुं वेरिफिकेशन तेमनी पासे मेळवामां आव्युं, परंतु ते सतत गोल गोल जवाब आपी रह्या छे। पोलीस पासे जे हकीकतो प्राप्त थई छे ए मुजब युवराज सिंह अने तेमना माणसोए प्रदीप बारिया अने प्रकाश दवे पासेथी कुल 1 કરોડ રૂપિયા જેટલી માતબર રકમને જબરજસ્તીથી કઢાવી લીધી હોવાની માહિતીઓ પ્રાપ્ત થયેલી છે। આ માહિતીઓને અનુલક્ષીને અને યુવરાજસિંહની સ્પષ્ટતાને બાદ હકીકતોને અનુલક્ષીને આજે યુવરાજસિંહ અને અન્ય માણસો વિરુદ્ધ ભાવનગર પોલીસ દ્વારા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં IPC 386 IPC 388 અને IPC 120B મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે। આ ગુનાની હકીકતો મુજબ ગત 25મી માર્ચની આસપાસના રોજ યુવરાજસિંહ તેમના માણસો દ્વારા ભાવનગર પંથકમાં ફરી ઋષિ બારિયા નામના એક વ્યક્તિનો ડમી વિદ્યાર્થીનો વિડીયો ઉતાર્યો અને વિડીયો તેમણે તેમના સાથી ઘનશ્યામ લાંધવા દ્વારા ડમીકાંડના એક આરોપી પ્રકાશ દવે, જે ઉર્ફે પીકે તરીકે ઓળખાય છે, તે પ્રકાશ દવેને તેમની પત્નીને બતાવ્યો હતો। 25, 26, 27 સતત પીકે અને તેના પત્નીને ઘનશ્યામ લાંધવા યુવરાજસિંહ અને તેમના માણસોએ સતત પ્રેશરમાં રાખ્યા હતા અને અલગ અલગ જગ્યાએ ડીલ ફાઇનલ કરવા માટે તેમણે મહેનત કરી એવું પીકે અને તેના પત્નીને અને તેના સંબંધીઓને પણ દેખાડ્યું હતું। 25, 26 અને 27 આ સતત પ્રેશરમાં રાખ્યા બાદ યુવરાજસિંહે 28મી તારીખે તેમની સાથે મીટિંગ કરવાનું નક્કી કર્યું અને 28મી તારીખે સાંજે તેમની મીટિંગ થઈ અને મીટિંગ દરમિયાન આખરે રક્ષકને અંતે તેમની મીટિંગ સાંજની મીટિંગ યુવરાજસિંહના શાળાની ઓફિસ છે વિક્ટોરિયા પ્રાઇમ કોમ્પ્લેક્સ ખાતે, ત્યાં પીકેના કાકા રામકાકા, ઘનશ્યામ લાંધવા,
घनश्याम बिपिन त्रिवेदी आ उपरांत युवराज सिंह तेमना साळा शिवूभा तथा एक पोताने राजू नामे ओळखावतो व्यक्ति आ तमाम लोकोनी हाजरी में मीटिंग थई। अने आ मीटिंग में युवराज सिंह पीके ने धमकी आपेली कि हूँ 28 तारीखे आज जे प्रेस कॉन्फरन्स करवानो हतो पण तारा कारणे मैं मौकूफ राखेल छे अने तने हूँ गुजरातना नंबर वन डमी कांड करनार व्यक्ति तरीके चितरवानो हतो पण आ तमारी कानभा अने घनश्याम लांधवा तमामनी शरम मने नड़ी गई छे। त्यारबाद तेनी पासे 70 लाख रुपया जेवी मातबर रकमनी मांगणी करवामां आवी अने आखरे रकझकने अंते 45 लाख रुपयामां आ डील फाइनल थई। पीकेना निवेदन मुजब घणी आजीजीओ अने पगे पड्या बाद आ डील फाइनल थई। 29 सवारथी ज पीके आ पैसा भेगा करवाना शुरू कर्या अने 29 तेणे पोताना ससरा पासेथी 5 लाख रुपया, अन्य ससरा पक्षना नरभेराम धांधलिया पासेथी कपासना वेचाणना 11 लाख रुपया, मासियाई भाई रमेश भाई पासेथी 10 लाख, रामाकाका पासेथी 9,20,000, पोतानी अंगत मूडीमांथी 4 लाख अने घनश्याम धांधलिया जे के तेमना कजिन भाई छे तेमनी पासेथी 5 लाख एम कुल 45 लाख रुपया भेगा करी घनश्याम लांधवा ने आपेला था। अने आ घनश्याम लांधवा पोते आपवा माटे पोतानी नेक्सन गाड़ी में गया था। आ डील फाइनल थता 29 तारीखे आ डील फाइनल थता पीके ने आस्कारो थयो हतो अने 5-4 ना रोज युवराज सिंह जे प्रेस कॉन्फरन्स करवाना हता तेना पहला युवराज सिंह घनश्याम लांधवा ना व्हाट्सअप कॉल पर ज्यारे पीके हाजर हता त्यारे तेमने कह्युं हतुं कि आजे हूँ सात्विक व्यक्ति बोलवानो छूं, जो तमारा कोई सगा संबंधी तो नहीं जोई लेजो। अने सात नाम में उर्फे पीके नुं नाम नहीं होवाथी तेने शांति थईल अने प्रेस कॉन्फरन्स पत्या बाद पण तेने हाशकारो थईल कि मारुं नाम नथी आव्युं। आवी ज रीते 27 के 28 तारीखे प्रदीप अड़िया नामनो व्यक्ति जे पोते पण आ डमी कांड में एक आरोपी छे तेने पण नाम लाधवाए बताव्युं हतुं कि तारुं प्रेस कॉन्फरन्स में नाम आववानुं छे तुं पूरो। प्रदीप बारिया पण पोते पण डरी गयेलो अने एणे पण कह्युं हतुं कि मारी पण तुं दे युवराज सिंह साथे तकलीफ। 30 मार्चे बारिया बिपिन त्रिवेदी युवराज सिंह तेमना बन्ने साळा शिवूभा अने कानभा राजू मीटिंग में प्रदीप ने एक डायरी पण बतावी केटलाक नामों बताव्या कि आ लोको कोण छे आनुं पण तुं मने माहिती आप आ लोकोनुं पण प्रेस कॉन्फरन्स में नाम बोलवानो छे। प्रदीपे डरी बापु मारुं पतावी दो आ बधुं रहेवा दो मारो रस्तो काढो। युवराज सिंह कह्युं कि जो तारुं नाम प्रेस तो तारी आखी जिंदगी जेल में पूरी थई जशे। त्यारबाद कानभा अने तेमना साळाए शिवूभाए प्रदीप पासे डील फाइनल करवानुं शुरू करेल। शुरुआत में प्रदीप बारियाए कहेल कि हूँ 10 लाख आपीश परंतु एमां बाजी बगड़ेल अने बधाने बहार मोकलवामां आवेल अने फरी पाछा वातचीतोनो दौर आरंभाता 60 लाख रुपयानी मांगणी करेल। आ 60 लाखनी मांगणी थता
પ્રદીપ બારિયા પોતે રડવા લાગેલ અને ખૂબ આજીજી કરતા આખરે 5 લાખ રૂપિયા ઓછામાં એટલે કે 15 લાખ રૂપિયામાં 55 લાખ રૂપિયામાં આ ડીલ ફાઇનલ થઈ. આ ડીલ ફાઇનલ થતાં તે દિવસે પ્રદીપ સાંજે ઘરે ગયો અને સાંજે તેણે પૈસા ભેગા કરવાનું શરૂ કરેલ અને આ પૈસા ભેગા કરવા માટે તેણે ઘનશ્યામભાઈ પંડ્યા કે જે તેને સંબંધી છે તેમની પાસેથી પોતે પ્લોટ ખરીદ કરવો છે તેવા બહાને 10 લાખ રૂપિયા માંગ્યા. જિગ્નેશભાઈ પંડ્યા પાસેથી ઉછીના 10 લાખ રૂપિયા માંગ્યા. તેમના પોતાના સગાભાઈ દિલીપભાઈ પાસેથી 35 લાખ રૂપિયા માંગ્યા કે જેમાં પોતાને ઉછીના લીધા, ખેતીની બચતના લીધા અને અન્ય બચતના કરી કુલ 55 લાખ રૂપિયા ભેગા કરેલ હતા. આ 55 લાખ રૂપિયા પ્રદીપે 3 અલગ અલગ તબક્કામાં યુવરાજસિંહને પહોંચાડ્યા. પ્રથમ તબક્કામાં 25 લાખ રૂપિયા પ્રદીપે 31 માર્ચના રોજ ઘનશ્યામભાઈની ગાડીમાં જીગા દાદા સાથે પૂંજારાવાળા ખાંચામાં જઈને શિવુભાને ગાડીમાં મૂકીને આપેલ હતા. 3 એપ્રિલના રોજ રાતના 11 થી 11:30ની વચ્ચે વિક્ટોરિયા બિલ્ડિંગના પાર્કિંગમાં ઘનશ્યામભાઈ અને જીગાદાદા સાથે તે ગયેલ અને કાનભાને 17 લાખ રૂપિયા આપેલા. ત્યારબાદ 4 એપ્રિલે રાત્રિના લગભગ 10-11 વાગે પ્રદીપ તથા જીગાદાદા બંને મોટરસાઇકલ લઈ લીલા સર્કલ પાસે પહોંચેલા અને ઘનશ્યામભાઈ પોતાની અલ્ટો ગાડી લઈને ઊભા હતા ત્યાં તેમને 13 લાખ રૂપિયા આપેલા હતા અને આ પૈસા ઘનશ્યામે યુવરાજસિંહ તરફ પહોંચાડ્યા હતા. અને 5મી તારીખે યુવરાજસિંહે જે પ્રેસ કોન્ફરન્સ કરી તેમાં તેનું નામ પણ નહીં આવતા તેને પણ હાસકારો થયો. આ હકીકતો એસઆઈટીની તપાસમાં આઈઓ શ્રી SB ભરવાડ સમક્ષ બંને આરોપીઓ રજૂ કરી અને આરોપીઓને જે આ હકીકતો રજૂ થઈ તેના કેટલાક સાંયોગિક પુરાવા મેળવવામાં આવ્યા છે. આ હકીકતોને સમર્થન કરતા નિવેદનો પણ મેળવવામાં આવ્યા છે અને આ નિવેદનો અને કેટલાક સાંયોગિક પુરાવાના આધારે યુવરાજસિંહને સમન્સ આપી તેમની સ્પષ્ટતાઓ અહીંયા પૂછવા માટે બોલાવવામાં આવ્યા હતા, જે પોતે હજી ગોળ ગોળ જવાબ આપી રહ્યા છે. અને તેથી આ સાંયોગિક પુરાવા અને સ્પષ્ટ થયેલ હકીકતોને આધારે યુવરાજસિંહ જાડેજા, શિવુભા જાડેજા, તમે જ કહો છો કે વ્યાપક રીતે કરેલું છે, 16 જેટલા આરોપીઓની ધરપકડ કરી છે, સાઇમલ્ટેનિયસલી તપાસ ચાલી રહી છે, પૂરતા પુરાવો મેળવી રહી છે પોલીસ, સમય જે લાગી રહ્યો છે એમાં તમે શંકા કરો છો એ યોગ્ય નથી, પણ પહોંચશે પોલીસ તમામ જોડે, એકની પાસે જાય અને બીજાની પાસે ના આવે એવી નીતિ પોલીસની નથી. તમે થોડું ઓફ રેકોર્ડ જાવ છો એવું લાગે છે. આ હા બતાડો, કેમ કે તમે જે પ્રશ્નો પૂછ્યા છે એમને હું તમને દસ્તાવેજી પુરાવાના આધારે જવાબ આપ્યો છે. હજી કાર્યવાહી આગળ વધશે ત્યારે પૂરતા પુરાવા પોલીસ મેળવશે ત્યારે તમને જણાવશે કે આના આધારે અમે કાર્યવાહી કરી છે. સંલગ્ન પ્રશ્નો પૂછો તો વધારે સારું. એક તો પેલા એ સ્પષ્ટ કરી દો, યુવરાજસિંહની અટકાયત થઈ છે કે ધરપકડ થઈ છે, એક સવાલ મારો. બીજો સવાલ એ છે કે યુવરાજસિંહે જે નામ આપ્યા છે એ નામ કોના કોના છે, ક્યાં નામ આપ્યા છે, કઈ બાબતે નામ? આજે જે બીજા નામ આપ્યા છે એ કાગળ મેં જોયું નથી પોતે, અને ડમી કાંડમાં કેટલાક સંડોવાયેલ વ્યક્તિઓના નામ આપ્યા છે, અને યુવરાજસિંહની પૂછપરછ બાદ હજી ગુનો દાખલ થયો છે, ધરપકડ હવે વિધિવત કરવામાં આવશે.
ત્રીસ નામ મને ધ્યાન નથી કેટલા નામો છે, મેં જોયું નથી. ચોક્કસ પણે એક મિનિટ, 22 નામ જે વધુ માહિતી છે એ તમામને પૂછપરછ માટે અને તપાસ માટે બોલાવવામાં આવશે. હા, સરકાર તરફે ફરિયાદ કરવામાં આવી છે, એજન્ટ કોઈ ફરિયાદી નથી બની. સાહેબ, સૌથી ગંભીર બાબત એ હતી, તત્કાલ જે તે સમયના શિક્ષણ મંત્રી વિરુદ્ધ યુવરાજસિંહ આક્ષેપ કર્યા હતા, સાથે અસિત વોરાનું નામ હતું. જીતુ વાઘાણી, અસિત વોરાને પોલીસ સમન્સ પાઠવ્યો.